હેલો ફ્રેન્ડ્સ, આઈ હોપ કે તમે બધા મજા છો. આજે જોવાનું છે આપણે જમ્મુ અને કાશ્મીર વિશેની માહિતી. તેના વિશે શોર્ટકટ રીતે આખું જમ્મુ કાશ્મીર આપણને તેના વિશેની માહિતી મેળવીશું. મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ સ્ટુડન્ટ કે જે મિત્રો બીજા સ્ટુડન્ટ કે માહિતીથી અજાણ છે તેમને પણ ઉપયોગ બને. મિત્રો, પ્લીઝ કોઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી કોઈ ચાર્જ નથી લાગતો. મિત્રો, એક વખત ક્લિક કરો અને અમારા આવનારા વિડીયોની ગવર્મેન્ટ જોબની સંપૂર્ણ તૈયારી કરવા માટેની ખાસ ચેનલ હોય તો, યુટ્યુબ ચેનલ હોય તો માસ્ટર ગુરુની હિતેશ ભાલાળાની, તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. પ્લીઝ. જમ્મુ કાશ્મીર વિશેની માહિતી મેળવીએ આપણે. સ્થાપના દિવસ 26 ઓક્ટોબર 1947. લોકસભાની બેઠકો કેટલી છે? 6. રાજ્યસભાની 4, વિધાનસભાની 89 અને વિધાન પરિષદની 36. લોકસભાની 6, રાજ્યસભાની 4, વિધાનસભાની 89 અને વિધાન પરિષદની 36. 6, 4, 89 અને 36. હાલના રાજ્યપાલ કોણ છે? નરીદત્ત નાથ ઓહરા. અને મુખ્યમંત્રી કોણ છે? મહમુદા મુક્તિ. હાલના રાજ્યપાલ અને મુખ્યમંત્રી છે. જિલ્લા કેટલા છે? 22 જિલ્લા છે. સૌથી મોટો જિલ્લો હોય તો લેહ અને નાનો જિલ્લો હોય તો બટગામ. તેમનું ક્ષેત્રફળ કેટલું છે જમ્મુ અને કાશ્મીરનું? 2,22,236 ચોરસ કિલોમીટર. તેમની મુખ્ય ભાષા કઈ છે? મુખ્ય ભાષા કાશ્મીરી છે. કઈ છે? કાશ્મીરી, ઉર્દુ, ડોંગરી અને લદાખી. વસ્તી 2011 પ્રમાણે તેની 2011 પ્રમાણે વસ્તી કેટલી હતી? 1,25,41,302. જ્યારે પુરુષની વસ્તી કેટલી હતી? 66,40,662 અને સ્ત્રીની 59,640. વસ્તી ગીસતા 124. વસ્તી વૃદ્ધિદર વર્ષ 2001 થી 2011 સુધીમાં વસ્તી વૃદ્ધિદર કેટલો હતો? 23.4% વસ્તી વૃદ્ધિદર 2001 થી 2011 સુધીમાં. લિંગ પ્રમાણ 889. સૌથી લિંગ પ્રમાણ કેટલું હતું જમ્મુ કાશ્મીરનું? 889. સાક્ષરતા દર કેટલો છે જમ્મુ કાશ્મીરમાં? 67.2. પુરુષનો સાક્ષરતા દર કેટલો છે? 76.8 અને સ્ત્રીનો 56.4. હાઈકોર્ટ જમ્મુ કાશ્મીરમાં કઈ જગ્યાએ આવેલી છે? જમ્મુ કાશ્મીરમાં હાઈકોર્ટ જમ્મુ અને શ્રીનગર હાઈકોર્ટમાં આવેલી છે. તેમની રાજધાની કઈ જગ્યાએ છે? શ્રીનગરમાં. બે રાજધાની છે, ખાસ યાદ રાખજો. જમ્મુ અને કાશ્મીરની બે રાજધાની છે. શ્રીનગર છે ઉનાળામાં રાજધાની અને જમ્મુ છે શિયાળામાં રાજધાની છે. 6-6 મહિને તેની રાજધાની બદલાય છે. જમ્મુ અને કાશ્મીરની રાજધાની દર 6 મહિને બદલાઈ જાય છે. ભૌગોલિક સ્થાન 32.5 ઉત્તર અક્ષાંશથી 37.5 ઉત્તર અક્ષાંશ અને 73.26 પૂર્વ રેખાંશથી 83.30 પૂર્વ રેખાંશ વચ્ચે આવેલું ભૌગોલિક સ્થાન છે જમ્મુ કાશ્મીરનું ભૌગોલિક સ્થાન છે. પડોશી રાજ્ય પંજાબ અને હિમાચલ પ્રદેશ બે જ રાજ્યો છે તે પડોશી રાજ્યો છે. તેમની નીચે આવેલા છે દક્ષિણમાં. તેમની સરહદી દેશો કે પાકિસ્તાન ચીન અને અફઘાનિસ્તાન. 3 પડોશી દેશો છે તેમના પડોશી દેશો પાકિસ્તાન, ચીન અને અફઘાનિસ્તાન. તેમને હવાઈ મથક ક્યાં છે? જમ્મુ, શ્રીનગર અને લેહ. હવાઈ મથક ક્યાં છે જમ્મુ કાશ્મીરનું? જમ્મુ, શ્રીનગર અને લેહ. રાજ્ય પક્ષી કયું છે? શ્યામ કંડી સારસ. રાજ્ય વૃક્ષ કયું છે? બદામ. રાજ્ય પશુ કયું છે? સાબર. જમ્મુ કાશ્મીરનું રાજ્ય પશુ છે સાબર. તેમની મુખ્ય નદીઓ કઈ છે? સિંધુ અને ઝેલમ. બીજી પણ ઘણી નાની મોટી મુખ્ય નદીઓ છે. તેના મુખ્ય પર્વતો પર પંજાબ, અમરનાથ, લદાખ પંખી, કારો, કોરમ, નંગા, ગાઢ વીટ,
ઓસ્ટિન અને હર મુખી પંચપરાબ અમરનાથ લદ્દાખ પંખી કાર કોરમ નંગા ગાઢવીટ ઓસ્ટિન અને હરમુખ જે મુખ્ય પર્વતો નાના મોટા બધાથી મુખ્ય પર્વતો બીજા પણ અલગ ઘણા ખરા પર્વતો આવેલા છે. આ બધા મુખ્ય પર્વતો છે. તેનું મુખ્ય સરોવર માનસબલ ગંગાબલ પેંગાલ હુલર અને ડાંગ તે મુખ્ય સરોવર છે. પણ બીજા ઘણા ખરા પણ નાના સરોવર આવેલા છે. તેના મુખ્ય તહેવારો કહે છે, જમ્મુ કાશ્મીરમાં મોહરમ મુખ્ય તહેવાર તેમનો છે, દિવાળી હોળી લેહ ઉત્સવ મેલ લોજાર માનસેર ઉત્સવ હેમિસ ગુફા ઉત્સવ તેમના મુખ્ય તહેવારો છે. તેમના જોવાલાયક સ્થળો ક્યાં છે? તેમના જોવાલાયક સ્થળો વૈષ્ણવદેવીનું મંદિર હઝરતબાલ મસ્જિદ નિશાંતબાગ દાલ સરોવર ચલી રાલીમાર અને ચશ્માગીરી ધોધ તેના મુખ્ય જોવાલાયક સ્થળો છે. તેનું લોકનૃત્ય કયું છે? ભાષગીત ડમાલી હિકાત કૂદ રાવ ધૂમહલ અને દાંડી નાચ તેના મુખ્ય લોકનૃત્ય છે. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં, અને ન ગમ્યો હોય તો નીચે અવશ્ય કોમેન્ટ કરજો, જેથી કરીને પછીના વિડીયોમાં વધુ ને વધુ હું તમને અપડેટ આપી શકું. મિત્રો, વધુમાં વધુ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ચાર્જ નથી. મિત્રો, તે લાલ બટન છે તેના પર ક્લિક કરવાથી અને બાજુમાં બેલ છે તેના પર ખાસ ક્લિક કરવાથી અમારા આવનારા વિડીયોની દરરોજ ડેલી સવારે 8 વાગે અમારા વિડીયો આવે છે તેના પર ક્લિક કરવાથી સવારે 8 વાગે ડેલી તમને મળતા રહેશે. ખુશ રહો મિત્રો, આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત, જય હિન્દ.